गुड मॉर्निंग डियर स्टूडेंट्स, इंग्लिश में धोरण 6 ની અંદર આપણે યુનિટ 1 ટેસ્ટ ઓફ ઇન્ડિયા એના અગાઉના ક્વેશ્ચન શીખી ગયા. ક્વેશ્ચન નંબર 7 ની અંદર તમને એક એક્ઝામ્પલ આપેલું છે ને એની ખાલી જગ્યા પૂરેલી છે સેના દ્વારા, તો જોશો તો ખબર પડશે કે ભૂતકાળના રૂપ વડે ખાલી જગ્યા પૂરેલી છે અને ઉપર સૂચનામાં લખેલું છે કે ઉદાહરણમાં જે પ્રમાણે ખાલી જગ્યા પૂરી છે તે પ્રમાણે તમે ખાલી જગ્યાઓ પૂરો. એનો મતલબ એવો થાય કે આપણે જે આ ખાલી જગ્યાઓ છે ભૂતકાળ વડે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો અહીંયા જુઓ, પહેલી છે મોહન ખાલી જગ્યા અ સોંગ. હવે આપણને કૌંસમાં સિંગ આપેલું છે, તો સિંગનું ભૂતકાળનું રૂપ શું થાય? સેંગ. બરાબર. પછી છે દિશા ખાલી જગ્યા ધ વિન્ડો. અહીંયા છે ક્લોઝ. ક્લોઝ એટલે કે બંધ કરી. દિશાએ બારી બંધ કરી, ભૂતકાળની અંદર થઈ કરી હતી એને. તો ક્લોઝ નું ભૂતકાળનું રૂપ ક્લોઝ્ડ. ધ બોયઝ ખાલી જગ્યા ક્રિકેટ. પ્લે આપેલું છે આપણે, તો શું થાય? પ્લે. ક્રિકેટ રમ્યા હતા. વી ખાલી જગ્યા ઓરેન્જીસ. ઈટ આપેલું છે, ઈટનું ભૂતકાળનું રૂપ એટ. પછી દીપક ખાલી જગ્યા હિઝ મધર ટુ ધ ટેમ્પલ આપેલું છે ટેક. દીપક એની મમ્મીને મંદિરે લઈ ગયો, હવે મંદિરે લઈ જવો હતો તો લઈ ગયો, તો ટેકનું ભૂતકાળનું રૂપ ટુક થાય. આ ખાલી જગ્યા ટી યસ્ટરડે, મેં ગઈકાલે ચા પીધી, તો ડ્રિંક. ડ્રિંકનું ભૂતકાળનું રૂપ શું થાય? ડી આર એ એન કે ડ્રિંક. પછી નિલેશ ખાલી જગ્યા અ ટ્રી. નિલેશ ઝાડ ઉપર ચડ્યો એવું કેવું હોય તો ક્લાઇમ્બનું ભૂતકાળનું રૂપ ક્લાઇમ્બ. પછી છે ધ મંકીઝ ખાલી જગ્યા ઓન ધ ટ્રી. વાંદરાઓ ઝાડ ઉપર કૂદ્યા, તો જમ્પ. પછી મિહિર ખાલી જગ્યા એલિફન્ટ્સ ઇન ધ ઝૂ. સીનું શું થાય? ભૂતકાળનું રૂપ શો. અને દે ખાલી જગ્યા ધ રૂમ ક્લીન. ક્લીનનું ભૂતકાળનું રૂપ શું થાય? તો કે ભાઈ ક્લીન. તો આપણી આ ખાલી જગ્યાઓ થઈ ગઈ. ગુડ મોર્નિંગ ડિયર સ્ટુડન્ટ્સ, ધોરણ 6 માં અંગ્રેજીમાં ક્વેશ્ચન 9 જે આપણા યુનિટનો લાસ્ટ ક્વેશ્ચન છે, જેમાં એક પેરેગ્રાફ આપેલો છે અને એના આધારે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તો પહેલા પેરેગ્રાફ સમજીએ. ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ ટુ ફ્રેન્ડ્સ. આ એક બે મિત્રોની વાર્તા છે. વન ઓફ ધેમ વોઝ રામુ, અને તેમાંનો એકનું નામ હતું રામુ. હિઝ ફાધર વોઝ કોબલર, અને તેના પિતાજી એ મોચી હતા. હી અર્ન મની બાય રિપેરિંગ શૂઝ, એટલે કે તેના પિતાજી જે હતા એ ચંપલ સાંધી અને પૈસા મેળવતા હતા. ધ અધર વોઝ પ્રતાપ, અને બીજા છોકરાનું નામ શું હતું? પ્રતાપ. હિઝ ફાધર વોઝ ધ સરપંચ ઓફ ધ વિલેજ, અને તેના પિતાજી એ ગામના સરપંચ હતા. પેલાના નામ રામુ હતું અને રામુના પિતાજી મોચી હતા, ને બીજાનું નામ પ્રતાપ હતું અને એના પિતાજી ગામના સરપંચ હતા. બોથ ઓફ બોઈઝ વેન ટુ સેમ સ્કૂલ, એટલે કે બંને જે છોકરાઓ હતા એક જ સ્કૂલમાં અભ્યાસ માટે જતા હતા. ધ સરપંચ લવડ હિઝ સન વેરી મચ, અને જે સરપંચ હતા એટલે કે પિતા પ્રતાપના પિતાજી એ પ્રતાપને બહુ જ ચાહતા હતા, એમના પુત્રને બહુ પ્રેમ કરતા હતા. હી ડીડ નોટ લાઈક પ્રતાપ ટુ પ્લે વિથ રામુ, અને જે સરપંચ હોય છે પ્રતાપના પિતાજી
એ પ્રતાપ રામુ જોડે રમે એ એમને ગમતું નથી. સો પ્રતાપ વોઝ વેરી અનહેપી અને આ વાતના લીધે પ્રતાપને બહુ ખુશી મળી, મીન્સ બહુ જ દુઃખી હતો. એટલે માટે વન ડે રામુ એન્ડ પ્રતાપ ડિસાઈડેડ ટુ રન અવે અને આ કારણથી રામુ અને પ્રતાપ બેને નક્કી કર્યું કે અહીંયાથી ભાગી જઈએ. ક્વેશ્ચન આન્સર જુઓ. ક્વેશ્ચન આન્સરમાં પહેલો છે વોટ વોઝ પ્રતાપ્સ ફાધર, પ્રતાપના પિતાજી શું હતા. વોટ એટલે એમનો વ્યવસાય વિશે કહેવાનું. તો પ્રતાપ ફાધર વોઝ સરપંચ ઓફ ધ વિલેજ, પ્રતાપના પિતાજી હતા એ ગામના સરપંચ હતા. હાઉ ડીડ રામુઝ ફાધર અર્ન મની, રામુના પિતાજી પૈસા કેવી રીતે કમાતા હતા. તો રામુઝ ફાધર અર્ન મની બાય રિપેરિંગ શૂઝ, એટલે કે રામુના પિતાજી બૂટ અને ચંપલને રિપેર કરીને કે સાંધીને પૈસા મેળવતા હતા. મની બરાબર. ધ સરપંચ લવડ રામુ, ટ્રુ છે કે ફોલ્સ, એટલે કે જે સરપંચ હોય છે એ રામુને પ્રેમ કરતા હોય છે, સાચું કે ખોટું. તો કે ભાઈ ખોટું છે. વોટ ડીડ ધ ટુ ફ્રેન્ડ્સ ડિસાઈડેડ, હવે બે મિત્રોએ શું નક્કી કર્યું. તો ટુ ફ્રેન્ડ્સ ડિસાઈડેડ ટુ રન અવે, એટલે કે બે મિત્રોએ નક્કી કર્યું કે અહીંયાથી ભાગી જઈએ. તો આ બધાની જે નાની નાના વિચારો છે કે કોઈ મોચીના છોકરા જોડે નહીં રમવાનું ને બધું માંથી છૂટી જઈએ. અનહેપી મીન્સ અનહેપી એટલે કે નાખુશ. નાખુશનો મતલબ શું થાય? તો અહીંયા આપણે ત્રણ ઓપ્શન આપેલા છે, સેડ એટલે કે દુઃખી, એંગ્રી એટલે કે ગુસ્સે, અને એક્સાઇટેડ એટલે કે રોમાંચિત કે એક્સાઇટેડ મીન્સ ઉત્તેજિત. તો એનો સાચો મિનિંગ થાય સેડ, અનહેપી એટલે કે સેડ નાખુશ. થેન્ક યુ.